ધર્મથી જ સુખ છે. ધર્મથી કયું સુખ મળે, લોકોત્તર કે લૌકિક? લોકોત્તર. આન્સર ઇઝ રોંગ. ધર્મથી લૌકિક સુખ બી મળે ને લોકોત્તર સુખ બી મળે. તમારું ભૌતિક સુખનું કારણ પણ ધર્મ છે, કારણ કે ધર્મ દ્વારા જે પુણ્ય ઉપાર્જન કર્યું એના ફળ રૂપે તમને આ સુવિધા, ભૌતિક સુવિધા મળી. એક અંશ શાતા અને લોકોત્તરમાં તો પ્રશ્ન જ નથી, કારણ કે ધર્મ થકી જ આત્મ સ્થિરતા થાય છે. હું આત્મજ્ઞાન બી નથી બોલતો. આત્મ સ્થિરતા જ્યાં સુખ ટપક્યાત કરે, તો લોકોત્તર સુખ મળે છે આત્મ સ્થિરતા રૂપ ધર્મથી, અને લૌકિક સુખ બી મળે છે ધર્મથી. વચમાં આવી જાય છે પુણ્ય. તમને ભૌતિક સુખ જોઈએ છે? કોઈને પણ જોયો છે? સારી ગાડી, ફ્લેટ, છોકરી માટે કોઈ છોકરો જોઈતો હોય, છોકરા માટે કોઈ છોકરી જોઈતી હોય, એ પણ ધર્મથી જ મળે છે. હા, હીરાના વેપારીની ઓફિસે જઈને કોલસા ના મંગાય, એ મારી ભલામણ છે, પરંતુ મળે છે તો એ ત્યાંથી જ. ક્યારે પણ તમે એવું ધર્મ કરતા આત્મલક્ષ ચૂકાયું હોય, પુણ્ય બંધ થયું હોય, એ પુણ્યના ફળ રૂપે જ તમે નિરોગી શરીર કે આર્થિક સુવિધા કે આ જે ભૌતિક કહેવાય એ મળ્યું. ભૌતિક સુખ કે આત્મિક સુખ, લૌકિક સુખ કે લોકોત્તર સુખ, સુખ માત્રનું કારણ ધર્મ છે. એક રાજા પાસે અમુક લોકો ગયા, થોડી તકલીફ હતી એ લોકોને, તો ક્યાં જાય તકલીફ હોય તો? રાજા પાસે ગયા. હા, રાજાને કીધું અમને દૂધની બહુ તકલીફ છે, ક્યારેક મળે છે ક્યારેક નથી મળતી, અને મળે છે એ બી કંઈ બહુ સારી ક્વોલિટીનું નથી મળતું. બદામનું દૂધનું અમારી પાસે શક્તિ નથી, બદામના દૂધમાં બદામ પિસ્તા નહીં, બદામના દૂધની વાત ચાલે છે. તો એ બધું બહુ મોંઘું આવે છે. 1.5-2 મહિના, 3 મહિના, 6 મહિના હોય તો ચલાવે, આખી જિંદગી કરવું હોય તો એક દાગીનો ગીરવી મૂકવો પડશે. એટલે એ બી પોસિબલ નથી ને દૂધની બહુ તકલીફ છે. રાજા એકદમ આવેશમાં આવે ને કીધું, જાઓ કાલ સવારના બધાને ત્યાં દૂધ મળશે. કાલ સવારથી બધાને દૂધ મળશે ઘરે. બધા બહુ ખુશ થઈ ગયા. રાજામાં રાજ શબ્દ છે ને, એટલે શ્રદ્ધા તો રખાય ને. નેક્સ્ટ ડે સવારના બધા જ પોતાના ઘરમાં તૈયાર થઈને બેઠા કે આ જુઓ દૂધ આવે. અને ખરેખર રાજ સેવકો આવ્યા, નોક કરતા આવ્યા. દરવાજો ખોલ્યો, એ ગાય લઈને આવ્યા. ઘેર ઘેર રાજાએ એક ગાય ગિફ્ટ. માસ્ટરને બધા હજી ગિફ્ટ બોલે એટલા, એટલે એની માં એમ ગિફ્ટ આપી. તો કે દૂધ ક્યાં છે? તો કે રાજાએ આ ગાય મોકલી છે, એને ચરાવજો, સંભાળજો, નવડાવજો, દોજો, અને દરરોજ ઘર બેઠા મોજ કરજો. ગાય એટલે ધર્મ, દૂધ એટલે સુખ. રાજાએ સુખ મોકલું કે નહીં? રાજાએ દૂધ મોકલું કે નહીં? હા, પણ ધર્મ દ્વારા. ધર્મને તમે સંભાળજો, ધર્મ તમારી સંભાળ લેશે. તમે ધર્મ કરજો, એનાથી પુણ્ય બંધ થશે. જે આપણું લક્ષ્ય નથી પણ થાય જ, તો એનાથી ભૌતિક સુખ મળશે. એટલે તો આટલા બધા તીર્થોસ્થાનમાં ભીડ ચાલે છે. તિરુપતિ, શંકેશ્વર, શ્રીનાથજી, બધાને એકવાર પરમાત્મામાં પ્રેમ હોય તો બહુ સારી વાત છે, બહુ સારી.
ચોથો હારો રે ફરી આવ્યો સમજુ. પણ એ બી એટલી શ્રદ્ધા તો છે કે મારું ભૌતિક સુખ બી અહીંયા મળશે. જ્યારે કોઈ આધ્યાત્મિક સત્સંગ વગેરે થાય ને તો સમજાશે કે આવું કોલસા શું મંગાય, અહીંયા તો હીરા જ મંગાય, અહીંયા તો સાક્ષાત આત્મા જ મંગાય. જ્યારે સમજાય છે એવરીબડી ઇઝ નોટ એઝ ફોર્ચ્યુનેટ એઝ અસ. તો ભૌતિક સુખનું કારણ પણ પુણ્ય, જેનું કારણ ધર્મ. આ તમે અહીંયા જે બેઠા છો ને, નિરોગી અવસ્થામાં બેઠા છો, એ બી પૂર્વે ધર્મ કર્યો છે માટે. આ તમને કુટુંબીજનોની જે કોઈ તકલીફ નથી ને, એ બી કોઈક પૂર્વ ભવમાં ધર્મ કર્યો છે માટે. આ તમારે હજી જોબ બોબ કંઈ કરવી પડતી નથી ને, પૈસા વ્યાજે મૂકીને મોજથી ધરમપુર રહી શકો છો ને, એ બી પૂર્વે ધર્મ કર્યો છે માટે. પરંતુ આપણે તો પાછી રહી આધ્યાત્મિક સંસ્થાને, એટલે આવું બધું બહુ વિસ્તાર ન કરાય, 1-2 મિનિટથી વધારે વિસ્તાર ના કરાય. કારણ કે આ બધું પાછું પુણ્ય પૂરું થઈ જશે એટલે ચાલ્યું પણ જશે ને, તો હું શું કામ એની વાત કરું. જે સાદી અનંત સમાધિ સુખ વાળું છે એ પણ મળશે ધર્મથી જ. દેવગુરુ ધર્મની ઉપાસના કરતાં કરતાં આત્મ સન્મુખ થતાં થતાં જ્યારે આત્મજ્ઞાન થઈને આત્મ સ્થિરતા પ્રાપ્ત કરે અને ત્યારે ટપકે. મેં ગઈકાલે હું નહોતી આવતી તો રાત અમારે FFD વાળાને 3-3:30 સુધીના હાલો ટેચ કરવાનો હોય. તો મેં નિમિત્તને પૂછ્યું, બોલ ધર્મના કારણે કયું સુખ મળે, લૌકિક કે લોકોતર? અને એને પટક કરીને કીધું બંને. મેં ચાલો આપણું ફ્લોપ ગયું. ખુશી બહુ થઈ, ખુશી બહુ થઈ. કારણ કે 213ના પત્રમાં વગેરે અનેક 1 શાતા 1 તમને અત્યારના ACB જે મળ્યું ને એ પૂર્વે ધર્મ કર્યો છે માટે. કારણ કે એ જ્યારે પૂર્વે આરાધના કરેલી ના હોય અને એવો પુણ્યનો જથ્થો ન હોય, સત્સંગ પ્રેમ ઘણો હોય ને સાધના બી ઘણો કરતો હોય, તો બાહ્ય અડચણો અંતરાયો આવે ને જીવ જરાક ઢીલો થયો તો એના સંકલ્પ વિકલ્પ આવે. પાપના ઉદયથી કોઈ દિવસ સંકલ્પ વિકલ્પ નથી થતા. જીવ વીક બને ત્યારે સંકલ્પ વિકલ્પ થાય. 1-2 જણ વિશે મેં કીધેલું, મેં કીધું આ લોકોને બહુ તકલીફ આવશે કારણ કે પૂર્વે અનેક ઘરો લૂંટ્યા છે લૂંટારાના રૂપમાં. એટલે મહેનત કરશે, પ્રામાણિક રહેશે, નિવૃત્તિનો લક્ષ્ય છે, ધર્મ પ્રેમ છે, તો બી તકલીફ પડશે. મને એક જણાએ તો પૂછ્યું હમણાં સાઉથ ઇન્ડિયાની ટ્રીપમાં કે તમે કહો છો કે આ સત્સંગ પૂરો થયો પછી કે તમે કહો ધર્મથી સુખી. મેં એવા કેટલા ધાર્મિક લોકોને દુઃખી જોયા છે અને કેટલાક અધાર્મિક લોકોને સુખી જોયા છે. આપણે ખબર પડે કે જૂઠ, કપટ, ચોરી, 11,500 whatever, નવો પાસપોર્ટ બી મળી ગયો, નવી કન્ટ્રીના સિટીઝન બી થઈ ગયા, આ બધું અધર્મી આટલું ખોટું કરીને પણ સુખી છે. અને કેટલાક ધાર્મિક લોકો પ્રામાણિક હોય, નીતિવાળા હોય તો પણ એને દુઃખી જોઈએ. તો તમારી જે આ વાત છે એ ખોટી પડી. મેં તો બિલકુલ નહીં, ઉલટું મારી વાતને સિદ્ધ કરે છે. હા, તમે કોઈને ડાયરિયા થયો છે કે નહીં ક્યારેક? હા, થયો છે લગભગ બધાને. તમે 4-5 ઝાડા થઈ ગયા, 4-5 સુધી તો જવાય પણ નહીં ડૉક્ટર પાસે, પણ સમજો 10-12 થયા, તો 10-12 ઝાડા થયા, તમે તરત ડૉક્ટર પાસે જાઓ છો. ડૉક્ટર સાહેબ, મેં અડધો કલાક પહેલાં ખાલી એક એપલ ખાધું છે તો પણ ઝાડા થાય છે. એટલે ડૉક્ટર સાહેબ, પેલા બેન જોયા કરે છે કે ડૉક્ટરો ખાલી સાહેબ નથી હોતા, બહેનો પણ હોય છે. તો ડૉક્ટરાની જે બી કહેવાતી હોય, શું કહેવાય, વર્ષો પહેલાં જ્યારે ગુજરાતી ભાષા હતી તારી લેડી ડૉક્ટર જ નહોતા, એટલે એવું કોઈ વર્ડ જ નથી. તો એ કહે કે તે 10 મિનિટ પહેલાં શું ખાધું એ મારે નથી જોવું, તે ગઈકાલે શું ખાધેલું? તો કાંઈ નહીં, એક રસ્તાની સેવપુરી, ભેલપુરી અને કાંજી વડા ખાધેલા ઝવેરી બજારના. પાણી ખૂટે તો કોઈ ગટરનું થોડું પાણી બી નાખી દે અંદર.
મેં જોયું છે સગી આંખે એટલે કહું છું. અને હવે તો ક્યાં સવાર સાંજ પાણીપુરી જેવું સ્મૂધી પીયા કરવાની છે એટલે કંઈ યાદ નથી આવતું. તો ડૉક્ટર કહે કે આ એપલનું ફળ નથી, આ ગઈકાલના પાણીપુરીનું ફળ છે. હે ધર્મી, તું દુઃખી હોય તો ધર્મ ઉપરથી વિશ્વાસ હટાવતો નહીં. આ તારો આગલા ભાવના અધર્મનું ફળ છે, આ ધર્મનું ફળ નથી. બરાબર સમજો. તો કે અરે આટલું સારું બરાબર કરીએ તો બી આપણે દુઃખ આવે છે. અરે તું ધર્મ ઉપર વિશ્વાસ તો તને કર્મ સિદ્ધાંત જ સમજો, તું ધર્મ જ નથી સમજો. હા, તું ફ્રસ્ટ્રેટ થઈ જાય કારણ કે તું હજી અજ્ઞાની જીવ છે એ સમજાય, પણ તારી શ્રદ્ધા બગડી જાય તો તું મહામૂર્ખ છે. તે અત્યાર સુધી ધર્મ નથી કર્યો, તે આજે વિકલ્પ કર્યો ત્યારે નહીં, તે અત્યાર સુધી ધર્મ નથી કર્યો. કારણ કે આ વાય મીનો જવાબ પહેલાં જ આપી દીધો. તું શોધવાની મહેનત જ નહીં કર. બધાને પ્લેનની ટિકિટ મળી ને અમને ના મળી, માને ના મળી, તો વાય મી. અરે કીધું નહોતું અંતરાય કરવું? તને કારણ શું શોધવાની જરૂર પડે છે? જો ભગવાનના તત્વ સિદ્ધાંતો પર શ્રદ્ધા હોય તો જવાબ તો મળી ગયો. એ જવાબ પ્રમાણે તું સ્થિર ન થઈ શકે સમજાય, કારણ કે પૂર્વ સંસ્કાર બી તારા બલવાન છે. પણ તું કન્ફ્યુઝ થાય ન ચાલે. ફ્રસ્ટ્રેટ આઈ કેન અન્ડરસ્ટેન્ડ. એ બી પહેલો વર્ષ તારો સત્સંગનો હોય તો, 24મો વર્ષ હોય તો નહીં. સમજ્યા? એક બાપેના દીકરાને કીધું કે જો સાયકલને આપણે નોનસ્ટોપ પેડલિંગ કરવું પડે તો સાયકલ આગળ ચાલે. ફાઇન. પછી બાપ દઈને દીકરો બહાર નીકળે છે. હમણાં જ બનાવી મેં. હા, એટલે હજી આઈ ડોન્ટ નો ક્યાં જઈ રહ્યા છે, પણ બહાર ગયા. અને એક વ્યક્તિને સાયકલ પર જોવે છે. તમે ક્યારેક જોયું હશે સર્કસમાં ને બધે કે ઘણી જગ્યાએ, અને કેટલાક એવા હોશિયાર લોકો હોય તે સાયકલ ઉપર બંને પગ ઉપર કે સીટ ઉપર કે એવી રીતે કંઈ લગાવીને આમ સાયકલ ફૂલ સ્પીડમાં જતી હોય. કે પપ્પા તમે તો કહેતા હતા પેડલિંગ કરો તો સાયકલ ચાલે, અને આ તો પેડલિંગ કરતો બી નથી તો બી સાયકલ ચાલે છે. શું જવાબ આપશો તમે? હા, એને પહેલાં બહુ પેડલ મારી દીધી છે એટલે ફૂલ સ્પીડ પર જઈ રહી છે. ક્યારેક કોઈ બોગ્ગાને તમે 250 કરોડ 400 કરોડના માલિક જોઈએ તો લાગે સારા બુદ્ધિ તો છે ને આના. અને આટલા ક્યાંથી આવી ગયા? ભાઈ બેન, પૂર્વે એને બહુ બુદ્ધિ વાપરી છે એનું આ ફળ છે. પહેલાં એને બહુ ધર્મ કર્યો છે એની પુણ્યાયનું ફળ છે. હવે જેને પહેલાં બહુ બુદ્ધિ વાપરી દો હોય તો આ બહુમાં રિલેક્સ રહે ને, પણ પછી કેમ બે વખત વાપરવાની? બંધ વખતે બી વાપરવાની, ઉદય વખતે પણ વાપરવાની, શું જરૂર? અમે ગઈકાલે એરપોર્ટ પર પહોંચ્યા, બધી ફ્લાઇટ ડીલે થતી ગઈ તો બી પહોંચ્યા. મેં કીધું આમ બી 25મું વર્ષ છે, મતલબ શરૂ થાય છે, એમાં કાંઈ મારે રાત સુધી બી પહોંચી જાઉં તો વાંધો નથી, પણ ડીલે થતી ગઈ. ત્યાં ટિકિટ આપતા હતા, એમાં મૌલિકજીની ટિકિટ. હા, તારી ટિકિટ. તો મૌલિકજી તો આવ્યા જ નથી, એની ટિકિટ છે નહીં. બસ કરાવીને કેન્સલ કરવાનું ભૂલી ગયા. મેં કીધું લીલા લહેર છે, પુણ્યનો ઉદય છે. બસ આપણે તો થાય કે કેમ સસ્તું થાય, કેમ 5 રૂપિયા બચાવે, એની મને તો સંસ્થામાં રહીને એવી બહુ આદત પડી ગઈ છે. તારું શું જાય છે? એની પુણ્યાય ત્યાંથી 10 ગણું મળી જશે આમ ફૂંક મારતા. અને તું આટલી ચિંતા કરે છે તો બી કંઈ નથી થતું. પણ આ પુણ્ય કેવી રીતે થયું? તો કે એ પણ કોઈક ને કોઈ રીતે દાન, શીલ, તપ, ભાવ કોઈક ને કોઈક રૂપે પૂર્વે કર્યું. ભલે એવી આત્મલક્ષ્ય અને આત્મસ્થિરતાના લક્ષ્ય નહીં થયું હોય, અને તો દર વખતે ન પણ થાય, કોઈ મિકેનિકલ ક્રિયા બી થઈ ગઈ હોય, એનું પણ આ પુણ્ય અને આ એનું ફળ. અને હવે આ ફળની અંદર તું ધર્મ કરજે. હવે તો તને આજીવિકાના વિકલ્પ સુદ્ધા કરવાની જરૂર નથી, તું માત્ર આત્મકલ્યાણ માટે કરજે. તો આને કહેવાશે પુણ્યાનુબંધી પુણ્ય, જે તને આગળ વિકાસમાં મદદરૂપ સાધનો લઈ આવશે. મહેનત તો તારે દર્શન જ્ઞાન ચારિત્ર કોઈ પુણ્યથી થતું નથી. પુણ્ય તને મનુષ્યપણું આપશે, સત્સંગ યોગ આપશે, જે કન્ડ્યુસિવ એટમોસ્ફિયર છે એ તને વારંવાર મળશે.
એક ચીજ તો સ્પષ્ટ હોય તો આગળ બોલું, ધર્મથી સુખ છે જ અને ધર્મથી જ સુખ છે. ધર્મ કર્યો હશે તો સુખ મળશે જ અને ધર્મથી જ સુખ મળશે. કારણ કે સૌ જીવ સુખને ઈચ્છે છે, સુખ માટે પ્રયત્ન કરે છે. તો હું કહું કે પહેલાં તું આ બાજુ તો વળ.